હેલો દોસ્તો, હું છું દશરથ ઠાકોર. તમે જોઈ રહ્યા છો અમારી ચેનલ ફૂલ બેરામ વેલ્ડિંગ વર્ક્સની અંદર. આજે આપણે વાત કરીશું એક નવા શેડની જેમની અંદર અમે પતરા ફિટિંગ કમ્પ્લીટ કરીને બેઠા છીએ. પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. થેન્ક યુ. ઓલા ઉપર ચઢ હેડ અલે હા ભાઈ તારી શાંતિ રાખતી હજુ તો બધું બહુ ઉતારો બહુ એમબી ખાય છે આ તો કહું છું. એ આપણે નીચેનું જોઈ લઈએ છીએ તો હવે આપણે શેડની ઉપરનો નજારો પણ આપણે ચેક કરી લઈએ કે ઉપરથી કેવું દેખાય છે. તો અહીંયા સીડી લગાવેલી છે, તમે જોઈ શકો છો. સામે સીડી છે, ત્યાંથી આપણે ઉપર જવાનો રસ્તો છે, તો ઉપર નથી જઈશું. ઓકે, આ પાણીનો જગ પણ લઈ લઈશું જેથી કારીગરને પાણી પીવા માટે યુઝ કરીએ. કમ્પ્લીટ વિડીયો જોવા માટે પૂરા જોઈ લઈએ. હવે આપણે ઉપર આવી ગયા છીએ. હવે તમે જોઈ શકો આ પણ પતરાનું ફિટિંગ અમે જ કરેલું છે, એટલે કે આપણે કરેલું છે. અહીંયા પણ કમ્પ્લીટ ફિટિંગ પૂરું થઈ ગયું. હવે આપણે આ ધાબાની સ્કીને ઉપર ચડીને પેલી પર જવાનું છે, શેડની ઉપર જવા માટે. અહીંથી તમે જોઈ રહ્યા છો સામે કારીગર કામ કરી રહ્યા છે. શેડની કમ્પ્લીટ સાઇઝ 82 બાય 52 એની 82 ફૂટ લંબાઈ છે અને 52 ફૂટ પહોળાઈ છે. અને સેન્ટરમાં એટલે કે આ વેન્ટિલેશન લાગેલ છે, જેથી હવા ઉજાસ માટે નીચે હવા ઉજાસ માટે લગાવેલી છે વ્હાઇટ કલરનું. હવે વાત કરી છે સેન્ટર એટલે કે મોભારીઓ આપણે કહેવાય તો મોભારીઓની હાઇટ જે ઊંચાઈ છે તે 20 ફૂટ છે અને પાછળ જે સામે ઢાર દેખાય છે એકના 17 ફૂટ ઊંચાઈ છે અને એ સેન્ટરમાં 20 ફૂટ ઊંચાઈ છે. આ જરી માટે દિવાલની અંદર પતરું જેથી પાણી ના પડે તે માટે દિવાલની અંદર આ કારીગરો જરી મારી રહ્યા છે, જેથી અંદર પતરું ફિટિંગ કરીને પછી સિમેન્ટિંગ કરી દેવામાં આવે છે. લાવ સ્ક્રૂ હો હું લાવ નોના જ જોઈને તો આપણે મોટા કરવા પણ મોટા તો ફાવશે. નવું પોનું ચડાવ્યું વિકા નવું પોનું ચડાવ્યું ભાઈ. નવું લઈ લો ને, સ્ક્રૂ પડી છે ઉભો રહે લેતો.
લાવ સ્ક્રૂ. હો હું લાવ નાના જ જોઈએ ને તો આપણે મોટા કરવા પણ મોટા તો ફાવશે. નવું પોનું ચડાવ્યું, નવું પોનું ચડાવ્યું વિકા, નવું પોનું ચડાવ્યું ભાઈ. નવું લઈ લો ને, સ્ક્રૂ પડી છે. ઉભો રહે લેતો